મિત્રો, નોબલ સ્કૂલ ગ્રુપ અને વાસુદેવ વિદ્યાલયની યુટ્યુબ ચેનલમાં હું તૃપ્તિ વાલંબી આપનું સ્વાગત કરું છું. ધોરણ બીજું વિષય હિન્દી પેજ નંબર 58 ખોલવાનો છે. ચલો બધે પેજ નંબર 58 ખોલો અને મારી સાથે હું જેમ પેજ પુરાવું તેમ કરતા જાઓ, લખતા જાઓ, બરાબર. અને જો તમને મોઢે આવડતું હોય તો તમે તમારી જાતે લખી લો અને પછી જુઓ કે તમે લખ્યું છે એ સાચું છે કે નથી, ખોટું હોય તો ઇરેઝ કરીને ફરીથી લખો. તો ચાલો અહીંયા હું પેલા સ્વ અધ્યયન છે એટલે પોતાની જાતે જ કરવાનું છે. જો અહીંયા પક્ષી સૂચના પેલા વાંચું છું. પક્ષીઓ કો પહેચાનો, પુસ્તક સે ઢૂંઢકર નીચે ઉનકે નામ લિખો. જે પંખી આપ્યા છે એને ઓળખવાના છે અને કૌંસમાંથી તેમના નામ શોધીને નીચે લખવાના છે. જો અહીં કૌંસમાં નામ આપ્યા છે, કૌવા, ગોરૈયા, તોતા, કબૂતર, મોર, બતક, બહુલા અને ગીધ, બરાબર. તો ચાલો અહીંયા આપણે છૂટા છૂટા જે પક્ષી આપ્યા છે એને આપણે ઓળખીએ અને તેનું નામ લખીએ. તો અહીંયા પેલો કોનું છે, શું છે, કોનું ચિત્ર છે, જોજી, તોતા. અહીંયા લખો તોતા, જે બે વિદ્યાલય લખી છે ને એની વચ્ચે લખવાનું છે તોતા. ઉપર માંથી જોઈએ જોઈએ આ જો તોતા લખી છે ને અહીંયા લખો. પછી વચ્ચે જુઓ મોટા પીછા વાળું કોણ છે, મોટું પક્ષી, તો કે છે કે ગી. તો અહીંયા લખો ગી. પછી અહીંયા કોણ છે સુંદર મજાના પીછા વાળું, કલગી કરે, કલગી બતાવી છે માથે અને પીછાથી જો પડા કરે છે તો મોર. તો અહીંયા લખવાનું છે મોર. પછી અહીંયા શું છે જો, લાંબા લાંબા પગ છે, અણીદાર ચાંચ છે, સફેદ રંગ છે. તો એ શું આવશે, આ શેનું ચિત્ર છે, બગુલાનું. તો અહીંથી લખો, અહીંયા લખો બગુલા. એના પછી જુઓ અહીંયા વચ્ચે જે લખ્યું છે, જો પંજાબ એકદમ સપાટ છે અને સરસ વાક્ય મજા લોક છે, એ શું છે, બતક, જે પાણીમાં તરે છે. બતક માથે લીટી કરવાની નથી ભૂલવાની, ગુજરાતી નહીં લખવાનું, હિન્દી લખવાનું. હો પછી આ કાળો કાળો કોણ છે, જોજી, કૌવા. હમણાં જ આપણે લખ્યું ને કૌવાનો રંગ પેજ નંબર 57 પર, કૌવા એટલે કાળો, એનો રંગ કાળો બતાવ્યો ને, તો અહીંયા લખો કૌવા. એના પછી જુઓ શું છે, ચકલી, તો એને શું કહેવાય, ગૌરૈયા. ચાલો અહીંયા પણ હિન્દીની લીટી મારો, માધ બે માત્રા, રણી માધે બે માત્રા, રિયા, ગૌરૈયા. પછી એના પછી શું છે, શાંતિ, પ્રતિક, કબૂતર. અહીંયા લખો કબૂતર, બધાને જોયું જ હોય, લખી નાખો કબૂતર. તો આ રીતે આપણે એ પૂરું કરવાનું છે અને પેજ નંબર 58 અહીંયા પૂરું થાય છે. આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરી મળીશું. થેન્ક યુ.